નંબર બે, એક ચાઇનાનો ફ્લાવર વાસ તમારા દીકરાના હાથે તૂટી ગયો. નોકરાણી 24 કલાક કામ કરીને મરી જાય તો એ તમારી નહીં, અને 24 કલાક તમારા માથામાં મારતો હોય તો એ તમારો દીકરો. ઓકે, હજી એક સ્ટેપ આગળ, તમારી વાઇફ ના હાથે તૂટી ગયો, તને કઈ વાગ્યું તો નથી, એ તો છોડાય, એ તો એવા તો ઘણા આવશે, બીજા ઘણા એવા આવશે, તને કઈ વાગ્યું નથી ને. હા હા હા, બસ જે દિવસે બધા સાથે તમારો આ વ્યવહાર હશે, નોકરાણી માટે પણ કે નોકર ને પણ વાગ્યા પછી તમે પૂછશો, બેટા કે વાગ્યું તો નથી ને, વસ્તુ તો બીજી વાર આવશે, પણ આવી રીતના ક્યારેક વાગી ન જાય ને એનું ધ્યાન રાખજો. વહુના હાથે અથાણાની બરણી તૂટી ગઈ, રસોડામાં તૂટીને અવાજ બહાર આવ્યો. એક વાર છે ને, બાપ અને દીકરો બહાર ઉભા હતા, સાસુ અને વહુ અંદર હતા, બે જણા કામ કરતા હતા, અચાનક કપ રકાબી તૂટવાનો અવાજ આવ્યો, ખળ ખળ કરતો અવાજ આવ્યો. એટલે બાપે દીકરાને કીધું, જાતે જરા અંદર, કોને હાથે તૂટ્યો છે? તારી મા પણ કામ કરે, તારી ઘરવાળીએ કામ કરે, જરા જો તો કોને હાથે કપ રકાબી તૂટ્યા? છોકરો કે પપ્પા, અંદર જવાની જરૂર જ નથી, અહીંયા બેઠા બેઠા કહી દઉં, તારી માને હાથે તૂટ્યા. અહીંયા બેઠા તું કઈ રીતના કહી દે તારી મા? પપ્પા, આ ખળ કરતા ટણ ટણ અવાજ નથી આવ્યો ને, એ જ કે છે કે મારા મારી વાઇફ ને હાથે તૂટી આવો તો ખણ પછી ટણ પણ ચાલુ. વોટ ઇઝ યોર રિએક્શન? હું તમને એક્ઝામ્પલ ખાલી હસાવવા માટે નથી આપતો, તમારી વીક પોઈન્ટ, તમારી નબળી ગ્રંથિઓને પકડી દબાવી તમને એ નસ દુખાવી અને સમજાવવા માંગુ છું કે તમારા વ્યવહારમાં તમે કેવા પ્રકારનું બિહેવ કરો છો. નોકરાણી સાથે જુદું, દીકરા સાથે જુદું, વાઇફ સાથે જુદું. કોકને સજા, કોકને ક્ષમા, કોકને પ્રેમ, તમે તો જાણે માસ્ક પહેરીને ફરો છો. યુ આર મલ્ટી માસ્ક. માણસનો ઓરિજિનલ ચહેરો જુદો, અને એના પર જે મોહરા પહેરે ને, સિંહના ને વાઘના ને, તમે પણ તમારા વ્યવહારમાં કેટલા મોહરા પહેરીને ફરો છો. તમારી પરિવાર સાથે, તમારી પત્ની સાથે તમે જુદા બહાર આવો છો, દીકરા સાથે તમે જુદી રીતે બહાર આવો છો, તમારા સ્ટાફ સાથે તમે જુદી રીતે બહાર આવો, તમારા મા બાપ સાથે, તમારા ભાઈ બહેન સાથે અને તમારા મિત્રો સાથે તમે જુદી રીતે બિહેવ કરો છો. તમને વિચાર નથી આવતો કે આવા જાત જાતને મોહરા પહેરવા એ કરતા બેટર છે આપણા ચહેરાને જ આપણે સુધારી લઈએ, બધાની સાથે એક સરખો વ્યવહાર. તમે દિવસે જુદા, રાત્રે જુદા, તમે ઘરમાં જુદા, દુકાનમાં જુદા, તમે મારા સાહેબ પાસે આવો ત્યારે, તમારા જેવો કોઈ ઉત્તમ શ્રાવક રહ્યો, અને એક તમે ઉપાસનાથી બહાર નીકળો, જુદા. વોટ ઇઝ યોર રિએક્શન? સજા આપવી છે, ક્ષમા આપવી છે, કે પ્રેમ આપવો છે? પર્યુષણના દિવસ નજીક આવી રહ્યા છે, એ આપણને ક્ષમા રાખવાનું કે છે અને પ્રેમ આપવાનું કે છે. ક્ષમા આપવાનું નહીં, ક્ષમા રાખવાનું અને સામે વાળાને પ્રેમ આપવાનું. લગભગ આપણે સજા આપવામાં માહિર છીએ. પરિવાર સાથેનું આપણું બિહેવિયર એટલા માટે જુદું છે, ત્યાં આપણો સ્વાર્થ છે. હા, સ્ટાફ સાથે જુદું છે, કારણ કે ત્યાં સ્વાર્થ નથી. જો કે આજના કાળમાં સ્ટાફની આગળ પણ તમારે ભરી બાપા કરીને ઉભા રહેવું પડે. નોકરાણી તતરાવી દો અત્યારે ખબર પડે,
તમારા ઘરવાળા છે ને તમને તતડાવી નાખે. રોટલા વડેમાં તમે આવો છો, આવતીકાલથી નહીં આવે તો શું કરશો? મારાથી કઈ થવાનું નથી.